बॉक्सिंग रिंग में विरोधी प्लेयर ने धड़ाधड़ मुक्का मारती मेरी कॉम ने जोई ने देश की अनेक दीकरीओ तेनी ना नक्शे कदम पर चलावा उत्साही बनी बॉक्सिंग रिंग में मुक्केबाजी करवा आगळ आवी छे। मजानी वात ए छे के राज्य में अनेक दीकरीओ बॉक्सिंग क्षेत्र कमाल करी रही छे। त्यारे सूरत ना रत्नकलाकार नी दीकरीए नेशनल लेवल पर परफॉर्म करीने मुक्केबाजी नी रमत में 11 गोल्ड अने 1 ब्रॉन्ज मेडल मेळवी सूरत नुं नाम देश अने दुनिया में रोशन करी रही छे। अनेक मुश्किलों वच्चे हीरानगरीनी रिया उपाध्याय बॉक्सिंग एथलेटिक्स में श्रेष्ठ प्रदर्शन कर्या बाद बॉक्सिंग रिंग में पोताना जलवा विखेरवा माटे आगळ आवी छे। मात्र 4 वर्षनी कारकिर्दी में रियाए बॉक्सिंग में नोंधपात्र सफलता मेळवीने अनेक दीकरीओने बॉक्सिंग क्षेत्रे आगळ वधवा माटे प्रोत्साहित करी छे। रियाए जणाव्युं हतुं के 21मी सदीमां दीकरीओ माटे तमाम क्षेत्रे आगळ वधवानी दरवाजा खुल्ला छे। गरीब परिवार ना माता पिता पण पोतानी दीकरीओने रमत गमत क्षेत्रे केरियर बनावा माटे आगळ आवी रह्या छे, जे समाज में आवेला हकारात्मक बदलाव तरफ ना चिन्हो छे। पुरुष अने स्त्री बन्ने ने जीवन ना आगळ वधवा माटे सरखी तकोनुं निर्माण थाय तो उत्तम समाजनुं निर्माण शक्य छे। आपणो गुजरात आम पण पहेलेथी उदार विचार वृत्त धरावे छे, एटले समान तकोनुं निर्माण कार्य आपणे त्यांथी झडपथी शक्य छे। बस याद एटलू राखो कि आ माटे प्रोत्साहक अने हकारात्मक विचारधारा होवी जोईए। वधुमां उमेर्युं हतुं के छेल्ला 10 वर्षमां राज्यमां दीकरा दीकरीओ बन्ने रमतगमत क्षेत्रे काठुं काढ्युं छे, तेमां पण हवेना समयमां वात मात्र क्रिकेटनी रमत सुधी मर्यादित रही नथी। क्रिकेट सिवायनी रमतमां पण युवानोए आगळ वधवा माटे माता पिता परिवार अने समाज तरफथी प्रोत्साहन मळी रह्युं छे। बॉक्सर रियाना किस्सामां पण आ ज समीकरण काममां करी गयुं छे। हीरा गसो कारीगरना परिवार ने दीकरी मुख्य बाजू में कारदीदी बतावे ते कदी तेणीए के तेना परिवारे विचार्युं पण नहोतुं। मारा पिता हीरानी पेढ़ी में कारीगर तरीके नौकरी करे छे, दीकरी ने शाळाकीय समय दरमियान गड़ा फेक अने चक्र फेकनी रमत में प्रोत्साहन आप्या बाद जीवन में निर्णायक तबक्के बॉक्सिंग नी दुनिया में टोचनी प्लेयर बनवा माटे प्रोत्साहित कर्या छे। वधुमां कह्युं हतुं के 4 वर्ष अगाउ 17 वर्षनी उमरे बॉक्सिंग रिंगमां पर्दा पर करीने राज्य अने राष्ट्रीय लेवल पर अनेक मेडल मेळवी नोंधपात्र सफलता मेळवी छे। खूब ज टूंका गाड़ावाना मेहनत अने प्रदर्शनमां जोरे राष्ट्रनी टोचनी 5 प्लेयरमां राजस्थान बनावानुं लक्ष्यांक राख्युं छे, जे माटे धाड़क गर्ल रिंगमां ग्लव्स पहेरीने रात दिवस परसेवो पाड़ी रही छे। रिया कहे छे के मारुं सौभाग्य छे के मने मारा परिवार अने पिताना तरफथी सहकार मार्गदर्शन अने सतत प्रोत्साहन प्राप्त थयुं छे, परंतु दरेकना नसीबमां शक्य होतुं नथी। रमतगमत क्षेत्रे कारदीदी घडवा माटे दीकरीओने अनेक अड़चणो आवती होय छे। हुं मारी साथेनी दीकरीओने आगळ वधवा माटे सतत प्रोत्साहित करवानुं कार्य करुं छुं। वधुमां उमेर्युं हतुं कि मैं थोड़ो समय अगाउ बॉक्सिंग एकेडमी खोली छे, 5 दीकरीओने हुं बॉक्सिंग शीखवाडुं छुं। आगळ जता मने सूरतमां राष्ट्रीय स्तरनी मोटी बॉक्सिंग एकेडमी खोली वधुमां वधु दीकरीओने आ क्षेत्रे कारदीदी करवा बनावा माटे प्रोत्साहन पूरुं पाडुं छे। हालमां तो हुं सतत प्रेक्टिस करीने राष्ट्रीय अने आंतरराष्ट्रीय टूर्नामेंटमां उत्तम प्रदर्शन करवा माटे दौड़ी रह्यो छुं। मारुं मानवुं छे के समान तकोनुं निर्माण थाय तो दीकरीओ पण रमतगमत क्षेत्रे जलवंत सफलता मेळवा माटे सक्षम छे। हीराना कारीगरनी दीकरीने बॉक्सिंगमां उतरवानुं उदाहरण गुज्जू पूरी पाडी शके छे। એ યાદ રાખવું કે ગમે તેવી આર્થિક તકલીફો વચ્ચે પણ પિતાએ કદી પણ રિયાની રમતને અટકાવી નથી, જે સમાજમાં આવેલા મહત્વપૂર્ણ બદલાવની એક ઝલક છે। રિયાએ ઓલ ઇન્ડિયા નેશનલ યુનિવર્સિટી, 2 સિનિયર નેશનલ, 2 નેશનલ સ્કૂલ ગેમ્સ રમી રાષ્ટ્રીય સ્તરે નામ કાઢ્યું છે। હા, હજુ આ તો તેણીની શરૂઆત માત્ર છે। જીવનમાં આગળ જતા લગ્નના બંધનમાં બંધાશે તો પણ રમતગમત ક્ષેત્રે ઉત્તમ પ્રદર્શન ચાલુ રાખવાનો નિર્ધાર તેણીનો છે, જે દીકરીઓને આગળ વધવા માટે શેર લોહી ચડાવે તેવી વાત છે। રિયાએ વધુમાં જણાવ્યું હતું કે છેલ્લા 4 વર્ષમાં રાજ્ય ઓલ ઇન્ડિયા ફેડરેશન, ખેલ મહાકુંભ, ઇન્ટર કોલેજ, ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી મળી 12 કોમ્પિટિશનમાં 11 ગોલ્ડ અને 1 2019માં નેશનલ કોમ્પિટિશનમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો છે। સુરતની 2 નેશનલ પ્લેયર પૈકીની એક હું છું। ગુજરાતમાંથી લગભગ 6-7 દીકરીઓ નેશનલ પ્લેયર્સ તરીકે બોક્સિંગ કરી રહી છે। એટલું જ નહીં પણ રોજ સવાર સાંજ 3-3 કલાક પ્રેક્ટિસ કરવી ખૂબ જ જરૂરી છે। સાથે સાથે ખોરાકની વાત કરીએ તો વધારે પ્રોટીન ખોરાક જ લેવો પડે છે। મલ્ટીવિટામિન્સની ગોળીઓ ખાય એનર્જી જાળવી રાખીએ છે। 12 મિનિટની બોક્સિંગ એક મેચમાં હોય છે, જેમાં 3-3 મિનિટના 3 રાઉન્ડ હોય છે।
मोटे भागे प्रथम राउंड में नॉकआउट करीने गोल्ड और ब्रॉन्ज मेडल हासिल कर्या छे। ए पण एक सूरत ना नामे अनोखो रेकॉर्ड छे। हाय, मारू नाम रिया उपाध्याय छे अने हूँ बमन समाजनी छोकरी छू। मैं बॉक्सिंग छेल्ला 4 वर्षथी चालू कर्युं छे अने आमा आगळ वधवानो श्रेय मारा पप्पा अने मारी फेमिलीने जाय छे। આ વિચાર કઈ રીતે આવ્યો? એમ કહું તો હું પહેલેથી છોકરાઓ વચ્ચે જ મોટી થઈ છું, એટલે એ લોકો સાથે રહેતા રહેતા પછી આદત થઈ ગઈ ને પપ્પાએ એ બધું જોઈને જ મને બોક્સિંગમાં નાખી। સુરતમાં હમણાં બોક્સિંગ 4 વર્ષથી તમે કરી રહ્યા છો, તો દીકરીઓ માટે બોક્સિંગનું કેવું રીતનું પ્લેટફોર્મ તમે જોઈ રહ્યા છો? અત્યારે છોકરીઓ માટે બહુ ઓછું પ્લેટફોર્મ છે સુરતમાં, અને એને ધ્યાનમાં રાખીને હું આગળ વધી રહી છું। મારા ફેમિલી આગળ મને સપોર્ટ કરી રહ્યા છે, જેથી મને જોઈને સુરતની બીજી દીકરીઓ પણ આગળ વધે અને આપણે સુરતનું નામ રોશન કરે। દીકરા, વાત કરીએ તો કોના ફાયદાથી કોચિંગ લઈ રહ્યા છો, કઈ રીતનું આખું આયોજન ભવિષ્યમાં અને અત્યારે કયા સ્ટેજ ઉપર આપ કામ કરી રહ્યા છો બોક્સિંગમાં? હું નેશનલ રમી ચૂકી છું અને નેશનલમાં મારો 3rd બ્રોન્ઝ મેડલ પણ છે, અને હું મને કોચિંગ આપવા માટેના 2 સર છે, જે એક મારા બોક્સિંગ ટ્રેનર છે અને એક મારા ફિઝિકલ ટ્રેનર છે, જે મને જીમનું ને મસલ્સનું પાવર સ્ટ્રેન્થ ને એનું નોલેજ આપે છે। દીકરા, વાત કરીએ તો ભણવાનું બોક્સિંગ કઈ રીતે મેનેજ કરો છો તમે? મારી હું 3rd યર બીકોમની સ્ટુડન્ટ છું અને મારી કોલેજ હોય છે સવારે 7 થી 12, એટલે સવારનો ટાઈમમાં હું વહેલી મોર્નિંગમાં ઉઠી જાઉં છું 4 વાગે, અને 4 થી 6 મારી બોક્સિંગનું પ્રેક્ટિસ કરું છું, અને ત્યારબાદ 7 થી 12 કોલેજ જાઉં છું, અને બપોરે આવીને ભણવાનું હોમવર્ક એ બધું કરું, અને પાછું સાંજે મારું 5 થી 8 બોક્સિંગની પ્રેક્ટિસ હોય છે। કઈ જગ્યા પર ટ્રેનિંગ માટે જવાનું હોય છે સાંજે? સાંજે સર હું આપણી યુનિવર્સિટી છે વિનરમત સાઉથ ગુજરાત, તેમાં જાઉં છું। અત્યારે જે બીજી દીકરીઓ જે બોક્સિંગનું આ વિચારતી હોય, એમને શું સંદેશો આપ આપશો? હું તો એટલું જ કહીશ કે જેટલું બને એટલું આમાં જોડાવવું જોઈએ, કારણ કે જો બોક્સિંગ એક એવી વસ્તુ છે જેમાં છોકરીઓનું સેલ્ફ ડિફેન્સ પણ આવી જાય છે, એટલે એ બોક્સિંગ કરવાથી છોકરીઓને કોઈનાથી ડરનો ભોગ નથી બનવો પડતો કે નથી કોઈનું અંડર શોષણનો ભાગ બનવો પડતો। અત્યાર સુધી તમે કેટલા મેડલ જીતેલા છે, કઈ કઈ રમતોમાં આપ બોક્સિંગમાં હિસ્સો કરેલો છે? મેં અત્યાર સુધી 11 ગોલ્ડ મેડલ જીત્યા છે અને 1 બ્રોન્ઝ મેડલ છે, જે બ્રોન્ઝ મેડલ મારો સુરત ખાતે યોજાયેલી નેશનલ સ્પર્ધાનો છે, જેમાં મારો બ્રોન્ઝ મેડલ છે। પસંદગીદાર બોક્સર કોણ અને કેમ એ ગમે બેટા? પસંદગીદાર તો મેરી કોમ છે, અને એનું સ્ટ્રગલ જોઈને એને કેટલી મહેનત કરી છે આગળ આવવા માટે, આપણું ઇન્ડિયાનું નામ કેટલું રોશન કર્યું છે એ જોઈને ઈચ્છા થઈ છે બોક્સિંગ કરવાની। દીકરીઓ બોક્સિંગથી અડવી રહ્યા છે, અડગી રહ્યા છે, તમે શું કહેશો એ દીકરીઓને? હું તો એટલું જ કહીશ કે કોઈનાથી ગભરાવાનું નહીં, ડરવાનું નહીં, આપણી જિંદગી છે, આપણે જ્યાં સુધી બોક્સિંગ શીખ કરીશું અને આપણા સુરતનું નામ ગુજરાતનું નામ ઇન્ડિયા લેવલે પહોંચાડશું ત્યારે આપણને કોઈનો ડરનો ભોગ બનવો નહીં પડે। સર, વજન પર્ટિક્યુલર વેઇટ કેટેગરી હોય છે અમારી, તેમાં અમારે વજન મેન્ટેન રાખવું પડે છે, તેના માટે હું પ્રોટીનવાળું ખોરાક ખાઉં છું, મલ્ટીવિટામિન્સની દવાઓ લઉં છું, જેનાથી મને એનર્જી મળી રહે અને હું મારું વર્કઆઉટ બહુ જોરમાં કરી શકું। અચ્છા, તમે પોતે દીકરી છો, સ્ત્રીની સમાજની જ વાત કરીએ તો એક બાજુ શક્તિનું પ્રતિક ગણવામાં આવે છે અને એક બાજુ કમજોર ગણવામાં આવે છે, શું કહેવું છે આપનું? હું એમ કહીશ કે કમજોર કોઈ છોકરીઓ કોઈનાથી કમજોર નથી હોતી, એ લોકોના મગજમાં એવું નાખી દેવામાં આવે છે કે આજ તમે કમજોર છો, તમાંથી કંઈ નહીં થાય, જો એમનું પરિવાર ને એમના માતા પિતા સપોર્ટ કરે ને તો એક છોકરી કંઈ પણ કરી શકે છે, એ પછી દુનિયાને પણ જીતી શકે છે। ઓકે, ઇન ચેનલ સાથે વાત કરવા બદલ આપનો આભાર। થેન્ક યુ। મારું નામ દીપેશ ધનસુખભાઈ કહા છે, હું સુરતથી બિલીવ કરું છું, હું રિયા ઉપાધ્યાયનો ફિઝિકલ ટ્રેનર છું। શું કાળજી રાખવી પડે છે દીકરીઓને દીકરાઓને? તમે કેટલા સમયથી ટ્રેનિંગ આપી રહ્યા છો અને દીકરામાં દીકરીમાં શું તકલીફ આવે તમને શીખવવામાં, શું કાળજી રાખવી? આ દીકરીઓમાં જો મેન ડાયટનો પ્રોબ્લેમ છે, જે રીતના એમનો આખો દિવસનો ફેમિલી વર્ક હોય છે, બધું હોય છે, એમને ડાયટ પ્રોપર મળી નથી રહેતું, એના માટે અમે સજેશન કરીએ છીએ કે તમે ડાયટ પ્રોપર કરો,
જેવી રીતના પ્રોટીનવાળી વસ્તુ ખાઓ, જેમાં બધું જ આવી જાય છે, જે નોનવેજ હોય વેજ હોય એ હિસાબથી અમે લોકો ગાઈડલાઇન આપીએ છીએ. અને દીકરાઓનું શું હોય છે કે દીકરાઓને ઘરમાંથી પહેલેથી જ છૂટ આપી દીધી અને દીકરીઓને કમજોર સમજવામાં આવે છે, એ વસ્તુ નહીં થવી જોઈએ. રાખવું હોય તો બંનેને ઇક્વલ રાખો. અત્યારે સુરતનું ગૌરવ રિયા ઉપાધ્યાય, તમે ટ્રેનિંગ આપી રહ્યા છો, બીજી જે દીકરીઓ એની સાથે ભણ અત્યારે શીખવતા હશો, તો કઈ રીતે ફ્યુચર જોઈ રહ્યા છો સુરતની વિદ્યાર્થીઓમાં બોક્સિંગનું? બોક્સિંગમાં સર એમ જોવા જાઓ તો આપણે સ્પોર્ટમાં ગુજરાતમાં બહુ લો છે. આપણે ગુજરાતને કહેવા માગું છું કે આ સ્પોર્ટ્સને આ છોકરીઓને કે છોકરાઓને તમે એમને ચાન્સ આપો, આગળ વધવાની તક આપો, તો આ લોકો પણ કંઈ કરી શકે છે આપણા ઇન્ડિયા માટે. કેટલા કલાકની મહેનત છે આની, કા નેશનલ સુધી પહોંચી દીકરીએ? એમની તો 4 વર્ષની મહેનત છે અને એમનું ટ્રેનિંગ બહુ હાર્ડ વર્ક હોય છે. જેવી રીતના એમનું મોર્નિંગમાં છે, પછી ઇવનિંગમાં છે. મોર્નિંગમાં જેવી રીતના રનિંગ છે, બીજી બધી સ્પોર્ટ એક્ટિવિટી છે, પછી સાંજે જેવી રીતના વેટ ટ્રેનિંગ છે, એવી રીતના અલગ અલગ પદ્ધતિસર એમને વર્કઆઉટ કરવામાં આવે છે. ભાઈ બોક્સિંગમાં પંચ મતલબ જે મહત્વનું કામ, તો કાંડાની મજબૂતી માટે શું કરતા હશો? કાંડાની મજબૂતી માટે તો એમના માટે પંચિંગ બેગ હોય છે, બરાબર. બીજી બધી સ્પોર્ટની બધી વર્ક એક્સરસાઇઝ હોય છે, જેના માટે એમને ડમ્બલ્સ વર્કઆઉટ, બારબેલ વર્કઆઉટ અને પંચિંગ એમને ખાસ હોય છે, એટલે સ્ટ્રેન્થ માટે એમને બહુ જરૂરી છે. અચ્છા, તમે રિયાન કોચિંગ કરી રહ્યા છો, અત્યાર હવે આગળનું કઈ રીતનું ભવિષ્ય એમાં તમે જોઈ રહ્યા છો? એમનું અમને તો આર્થિક રીતે થોડીક નબળી છે, પણ એમનું ભવિષ્ય સારું છે, એ ઇન્ડિયા માટે કંઈ કરી શકે છે.